આજે આપણે બનાવવા છીએ લીલી તુવેરના ટોઠા, શિયાળુ સ્પેશિયલ લીલી તુવેરનું શાક। તેલ, તમાલપત્ર, જીરું, હિંગ, તલ। ડુંગળી નખાય, તેલમાં નખાય। લીલું લસણ, લીલા મરચા, આદુની પેસ્ટ, મરચું, ભેળવેલું મરચું, હળદર, જીરું, મીઠું। ટાટા દાણા બસ ઉપર બસ
રેડી. ફૂલ મરચ કોથમરી, તુવેરનું શાક એક નંબર. તો અમારો રેસીપી વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારી ચેનલ ઉપર અવારનવાર આવા રેસીપી વિડીયો આવતા રહે છે. ત્યાં સુધી આપણે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.